हेलो फ्रेंड्स, एनबी एजुकेशन में आपनु स्वागत छे। हूँ छू बामणिया नयन। वीडियो ने लाइक करो, सब्सक्राइब करो अने शेयर करो। धोरण 11 कॉमर्स नो विषय एसपी नो बीजो भाग नु पहेलू चेप्टर छे सेक्रेटरी नो अर्थ अने तेना प्रकार। धोरण 11 विषय एसपी अने एनो बीजो भाग सेक्रेटरी प्रेक्टिस एनु पहेलू चेप्टर आजे शीखवानु छे सेक्रेटरी नो अर्थ अने तेना प्रकार। एसपी ना आ बीजा भागना पहला चेप्टर में शीखवानू छे सेक्रेटरी नो अर्थ अने एनी व्याख्या, सेक्रेटरी ना जुदा जुदा प्रकार जेम के खानगी सेक्रेटरी, राजकीय सेक्रेटरी, कंपनी सेक्रेटरी ना सामान्य अने वहीवटी, राजदूत कार्यालय नो सेक्रेटरी, विभागीय सेक्रेटरी अने मंडल ना सेक्रेटरी, जुदा जुदा मंडल ना सेक्रेटरी। टूंक में आ पाठ में टोटल बे पॉइंट ज शीखवाना छे, सेक्रेटरी शू छे अने एनी व्याख्या अने तेना प्रकार। पहला शीखिए प्रस्तावना। टेक्स्टबुक सामे राखी सको छो, एसपी ना बीजा भाग नो जे छे पेज नंबर 73 ऊपर आ पाठ आपेलो छे। प्रस्तावना में कीधु छे के समग्र विश्व में मानवी सौथी बुद्धिशाळी प्राणी छे, तेमने पोताने हमेशा विकास साध्यो छे। आ विकास गाथा में मानवी हमेशा वधु ने वधु काम करतो थयो अने एक समय एवो आव्यो के ज्यारे ते बधुज काम जाते न करी सके त्यारे तेने एवा सहायकनी जरूरियात ऊभी थई छे जे तेमना वती कार्य करी सके। आ मानवीनी विकास गाथानी साथे ज वाणिज्यनी शुरुआत थई अने शुरुआतमां आ विकास मंद रह्यो, परंतु औद्योगिक क्रांतिए आमां झड़प वधारी, विविध प्रकारनी शोधखोळो अने आधुनिक वाणिज्यनो व्यापनो पायो नाख्यो। आ पेला पेरेग्राफ में एवी समझूती आपी छे के सौ प्रथम तो पेला मानवी पोताना तमाम कार्यों जाते ज करतो, पण तेनी आर्थिक प्रवृत्तियों में विकास थता एना काम करवा माटे बीजा व्यक्ति की जरूर पड़ी, ए पण खास करीने औद्योगिकरणना कारणे। आधुनिक वाणिज्यनी शुरुआत व्यक्तिक मालिकी थी थई, त्यारबाद भागीदारी पेढ़ी, कंपनी, सहकारी मंडळीओ, संयुक्त साहसों अस्तित्वमां आव्या, वेपारना जुदा जुदा स्वरूपों अस्तित्वमां आव्या जे आपणे बीए मां शीखवाना छे। वाणिज्य व्यवस्थाना स्वरूपमां एकनी मर्यादा बीजा स्वरूप उद्भववानुं कारण बन्युं। समयांतरे युद्धोना कारणे राजकीय क्षेत्रोमां फेरफार थयो, जुदी जुदी विचारधाराओ अस्तित्वमां आवी, अवनवी शोधोना कारणे माहितीनुं आदान प्रदान खूब ज झड़पी बन्युं, परिणामे वाणिज्यना स्वरूपमां दिन प्रतिदिन फेरफारो थता रह्या, जे विराटकाय बहुराष्ट्रीय कंपनीओ सुधी विस्तरती, जेणे पोतानुं आगवुं स्थान प्रस्थापित कर्युं। आ कॉर्पोरेट संस्थाओ प्रत्यक्ष के परोक्ष रीते मानव जीवन साथे संकळાયેલું છે। તમે ટૂથપેસ્ટ વાપરતા હો, ચિપ્સ ખાતા હો, કોઈ પણ મોબાઈલ વાપરતા હો તો તે કોઈ કંપનીની જ કોઈ એક પ્રોડક્ટ હશે। અહીંયા આપણે બીજા પેરેગ્રાફમાં વાત કરી કંપનીની કે આપણી હવેની જે સવારથી ઉઠીએ અને રાત્રે સૂઈએ ત્યાં સુધીની દિનચર્યામાં કેટલીક ઘણી બધી કંપનીઓની પ્રોડક્ટનો ઉપયોગ કરીએ છીએ, એમાં પણ કંપની સ્વરૂપની આમાં વાત કરી અને દિન પ્રતિદિન આ પ્રોડક્ટની સંખ્યા વધતી ગઈ। આવી કંપનીઓમાં મૂડી રોકનારા માલિકો શેરહોલ્ડરો જ છે, જેઓ દેશના દૂર દૂરના વિસ્તારોમાં પથરાયેલા છે, તેથી કંપનીનું સંચાલન શેરહોલ્ડર ન કરી શકે અને કંપનીનું સંચાલન સંચાલક મંડળ કરે, પરંતુ રોજબરોજનું સંચાલન કરવા સેક્રેટરીની નિમણૂક કરવામાં આવી છે। ખાસ ધ્યાન કે સેક્રેટરી શું છે, આ પાઠનું નામ જ છે સેક્રેટરી, તો સામાન્ય ભાષામાં કહીએ તો કે અત્યારે આપણે જે વાત કરવાની છે સેક્રેટરીની તો કંપની સેક્રેટરીની વાત કરવાની છે। કંપનીનો કોઈ પણ મોટી કંપની હોય તો એમાં વિશાળ મૂડીભંડોળ જોઈએ, કોઈ એક વ્યક્તિ આટલું મૂડીભંડોળ કાઢી ન શકે અથવા એક વ્યક્તિ આટલું સાહસ ન કરવા ઈચ્છતો હોય તો એ કુલ માલિકીની મૂડીના દરેક નાના હિસ્સા કરવામાં આવે છે, એ દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે, એ શેર જાહેર જનતામાં વેચવામાં આવે છે, એ જે વ્યક્તિ શેર ખરીદે જાહેર જનતામાંથી એ વ્યક્તિને શેર હોલ્ડર કહે છે, એ કંપનીનો માલિક કહેવાય, જે આખા દેશમાં દૂર દૂર જગ્યાએ પથરાયેલો હોય છે। આમ તે દરરોજનું કંપનીનું સંચાલન કરતો નથી,
બરાબર, કંપનીનું સંચાલન કરવા માટે સંચાલક મંડળ હોય છે અને એના પાસે પણ ટાઈમ લિમિટ હોય છે, એટલા માટે રોજબરોજનું કંપનીનું સંચાલન કરવા માટે સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે. જે કંપની કરારો કરે છે, દસ્તાવેજોનું ઘડતર કરે છે, મહત્વના નિર્ણયો લે છે, પરંતુ કંપની જીવંત વ્યક્તિ નથી, તેને કાયદા અને કૃત્રિમ વ્યક્તિત્વનું સ્વરૂપ આપેલું છે. ધ્યાન રાખજો, કંપનીને કૃત્રિમ વ્યક્તિ કહેવાય છે, કાયદા દ્વારા એને કૃત્રિમ વ્યક્તિત્વ પ્રાપ્ત થયું. તેથી જ બધા જ કાર્યોમાં સેક્રેટરી સામેલ હોય છે. એટલા માટે કંપનીના સંચાલનમાં સેક્રેટરીનું સ્થાન અગત્યનું છે. ભારતની આઝાદી પછી 1956માં કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો અને ઉત્તરોત્તર સુધારા વધારા કરવામાં આવ્યા. 2013માં નવો કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો, જે આ પુસ્તકમાં કંપની ધારામાં થયેલ 29/5/2015 સુધીના ફેરફારોનો સમાવેશ કરેલ છે. એટલે ખાસ ધ્યાન રાખજો કે નવો કંપની ધારો 2013 છે, જૂનો કંપની ધારો છે 1956. એટલે કંપની ધારો મતલબ કાયદો, કંપની રિલેટેડ કાયદો ઘડવામાં આવ્યો, જે પહેલા હતો 1956 ને હવે છે 2013. સેક્રેટરીનો અર્થ અને વ્યાખ્યા. પહેલું છે સેક્રેટરીનો અર્થ. સેક્રેટરી શબ્દ ગુજરાતી ભાષામાં અંગ્રેજીમાંથી લેવામાં આવ્યો છે. સામાન્ય રીતે આપણે સેક્રેટરીના બદલે મંત્રી શબ્દનો ઉપયોગ કરીએ છીએ. મંત્રી એટલે અંગત મદદનીશ અથવા સચિવ. જૂના સમયમાં રાજા મહારાજાઓ અને શ્રેષ્ઠીઓ આવા મંત્રી રાખતા હતા. રાજા દશરથના મંત્રી સુમંત હતા. આ ક્વેશ્ચન પૂછાય છે કે રાજા દશરથના મંત્રી કોણ છે, તો કે સુમંત. ધૃતરાષ્ટ્રના મંત્રી વિદુર હતા અને મોગલ સામ્રાજ્યના મંત્રીને વજીર કહેવાતા. આપણે જે હિન્દુ રાજ્ય હતા એમાં સેક્રેટરીને મંત્રી તરીકે ઓળખવામાં આવતા, અને મુઘલ સામ્રાજ્ય છે એમાં મંત્રીને વજીર કહેવામાં આવતા, જેમાં પણ બિરબલ, અબુલ ફઝલ વગેરે જાણીતા નામ છે. આમ રોમન સામ્રાજ્યમાં રાજાઓ વતી લખાણ કરનાર સ્ક્રીબાઓ હતા. આમ સેક્રેટરી શબ્દ મૂળ લેટિન શબ્દ સેક્રેટરિયસમાંથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે ગુપ્ત રહસ્યોની જાળવણી કરનાર, એવો થાય છે. આમ સેક્રેટરી અંગત મદદનીશ તરીકે કાર્ય કરે છે, માલિક વતી પત્રાચાર કરે છે, અંગત રહસ્યોની જાળવણી કરે છે. સ્વાભાવિક રીતે જ જેના માટે કાર્ય કરે છે તેની અંગત બાબતોને બીજાને કહી શકતો નથી. એટલે અન્ય વ્યક્તિ સેક્રેટરી કામ કરે છે. આપણા પેરેગ્રાફમાં સમજવાનું છે કે ગુજરાતીમાં સેક્રેટરીને મંત્રી આપણે તરીકે શબ્દ ઉપયોગી હતો, અને મોગલ સામ્રાજ્યમાં મંત્રીને વજીર કહેતા. એવા રાજા દશરથના મંત્રી સુમંત હતા, ધૃતરાષ્ટ્રના મંત્રી વિદુર હતા. એવી રીતે મોગલ સામ્રાજ્યમાં જે વજીર હતા તેમાં પણ અમુક નામ વિખ્યાત છે, કે બિરબલ, અબુલ ફઝલ વગેરે. આમ સેક્રેટરી શબ્દ રોમન સામ્રાજ્યમાં રાજાઓ વતી જે લખાણ કરે એને સ્ક્રીબાઓ કહેતા. સેક્રેટરી જે મૂળ લેટિન શબ્દ છે ને, એ સેક્રેટરીસ પરથી ઉતરી આવ્યો. જેનું મુખ્ય કામ શું છે, ખાસ ધ્યાન રાખજો, કે સેક્રેટરીનું મુખ્ય કામ શું છે, તો કે ગુપ્ત રહસ્યો જાળવવા. જે વ્યક્તિનો સેક્રેટરી હોય તો એ વ્યક્તિએ, જે વ્યક્તિનો બનેલો છે એ સેક્રેટરી, એના ગુપ્ત રહસ્યો જાળવવા, એની મદદ અંગત મદદનીશ તરીકે કાર્ય કરે છે, એના માલિક વતી પત્રાચાર કરે છે અને એને અંગત રહસ્યોની જાળવણી કરે છે. આ એનું તેનું મુખ્ય કાર્ય છે. હવે સેક્રેટરીની વ્યાખ્યા જોઈએ, તો કે સામાન્ય અર્થમાં સેક્રેટરી એટલે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિ, મંડળી, કોર્પોરેશન કે જાહેર સંસ્થા વતી ખાનગી રહસ્યોની જાળવણી કરે, પત્ર વ્યવહાર કરે, તેમજ દસ્તાવેજો, કરાર અને દફતર રેકોર્ડ સંભાળે, તે ઉપરાંત તેને સોંપવામાં આવેલા કાર્ય કરે, તેને આપણે સેક્રેટરી કહેશું. આ સામાન્ય અર્થ. ફરીથી એકવાર, કે સેક્રેટરી કોના વતી કામ કરે છે, તો કે કોઈ એક વ્યક્તિ, મંડળી, કોર્પોરેશન કે જાહેર સંસ્થા વતી. શું કરે કામ, તો કે એના ખાનગી રહસ્યોની જાળવણી કરે, પત્ર વ્યવહાર કરે, દસ્તાવેજો કરે, દફતર રેકોર્ડ સંભાળે, ઉપરાંત તેને સોંપવામાં આવેલા કાર્યો કરે. એટલે કોના વતી કાર્ય કરે અને શું કાર્ય કરે, એનો જવાબ એના અર્થમાં આપેલો છે. હવે ઓક્સફર્ડ ડિક્શનરી મુજબ સેક્રેટરી એટલે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિ વતી લખવાનું કામ કરે. મહદ અંશે અન્ય વ્યક્તિઓ
मंडळीઓ કોર્પોરેશન કે જાહેર સંસ્થાઓ માટે પત્રવ્યવહાર કરવા માહિતી રાખવી કે વિવિધ પ્રકારના ધંધાકીય વ્યવહારો કરવા માટે નિમણૂક કરવામાં આવે છે કંપની દ્વારા મુજબ કાયદેસરની લાયકાત ધરાવનાર વ્યક્તિ કે જે કાયદા મુજબ વહીવટ ફરજો અને અન્ય તંત્રીય ફરજો બજાવવા માટે નિમાયેલ આવેલ હોય ઉપરની આયન વ્યાખ્યા છે કંપની દ્વારા મુજબ ઉપર હતી ઓક્સફર્ડ ડિક્શનરી મુજબ હવે કંપની દ્વારા મુજબ એ વ્યાખ્યા આપી ટોટલ ત્રણ સામાન્ય અર્થમાં ઓક્સફર્ડ ડિક્શનરી મુજબ અને કંપની દ્વારા મુજબ આ ત્રણ મુજબ એની વ્યાખ્યા આપેલી છે ઉપરની વ્યાખ્યા પરથી નીચેના મુદ્દાઓ તારવી શકાય કે જેને સેક્રેટરીના લક્ષણ તરીકે ઓળખવામાં આવે છે તો સેક્રેટરીના શું લક્ષણ તો પહેલું લક્ષણ છે સેક્રેટરી યોગ્ય લાયકાત ધરાવતો હોવો જોઈએ બીજું લક્ષણ છે જેમના વતી તે કાર્ય કરે છે તેની અંગત બાબતો અને રહસ્યો જાણે છે અને ગુપ્ત રાખે છે ત્યારબાદ ત્રીજું તેને જે કાર્ય સોંપવામાં આવે છે તે કાર્ય કરે છે ચોથું લક્ષણ તેને પોતાની કોઈ સત્તા હોતી નથી પણ તેને સત્તા આપવામાં આવે છે પછી પાંચમું સેક્રેટરી દસ્તાવેજો ઘડવામાં કરારો કરવામાં મદદરૂપ થાય છે માલિક વતી પત્રવ્યવહાર કરે છે અને આ દસ્તાવેજો કરારોને યોગ્ય રીતે સાચવવાનું પણ કામ કરે છે આમ સેક્રેટરી તરીકે જીવંત વ્યક્તિની જ નિમણૂક કરી શકાય ફરીથી એકવાર યોગ્ય લાયકાત ધરાવતો હોવો જોઈએ એના લક્ષણો જોઈએ તો રહસ્યો જાણે છે એને ગુપ્ત રાખવાના છે કાર્ય સોંપવામાં આવે તે કરે છે પોતાને કોઈ સત્તા હોતી નથી પરંતુ સત્તા એને આપવામાં આવે છે એટલે ઘડવા તે શું કામ કરે તો કે દસ્તાવેજો ઘડવામાં કરારો કરવામાં મદદરૂપ થાય અને માલિક વતીએ પત્રવ્યવહાર કરે છે અને આ દસ્તાવેજો સાચવે છે અને છેલ્લું કીધું લક્ષણ કે એ જીવંત વ્યક્તિની જ સેક્રેટરી તરીકે નિમણૂક થઈ શકે છે હવે છે સેક્રેટરીના જુદા જુદા પ્રકાર ટાઈપ્સ ઓફ સેક્રેટરી આપણે આગળ જોઈ ગયા તેમ શરૂઆતમાં આ શબ્દનો ઉપયોગ રાજ્યકર્તાઓ અંગત પત્રહાર કરતા અધિકારીઓ માટે વપરાતો પરંતુ જેમ જેમ સમાજનો વિસ્તાર થયો વાણિજ્યનો વિકાસ થયો તેમ તેમ આનો પણ વ્યાજ વધતો ગયો હવે સેક્રેટરી શબ્દ વિશાળ અર્થમાં વપરાય છે ધ્યાન રાખજો વર્તમાન સમયમાં કોણ કોણ સેક્રેટરી રાખે એવો પણ ક્વેશ્ચન છે તો કે વર્તમાન સમયમાં નેતાઓ અભિનેતાઓ પ્રધાનો બિઝનેસમેન સેક્રેટરી રાખે છે સમાજમાં વિવિધ પ્રવૃત્તિઓ કરતા સહકારી મંડળી મજૂર સંઘો ક્રેડિટ બોર્ડ વેપારી મંડળ સહકારી સરકારી નિગમો સરકારી ખાતાઓ વગેરેમાં સેક્રેટરીનું સ્થાન અનિવાર્ય બન્યું છે આ બધી જ સંસ્થાઓ કદાચ સેક્રેટરી વગર કામ જ ન કરી શકે તેવી પરિસ્થિતિ ઊભી થાય છે આમ તો વડાપ્રધાનને હિન્દીમાં પ્રધાનમંત્રી જ કહેવામાં આવે છે અને રાજ્યમાં શાસકને મુખ્યમંત્રી કહેવામાં આવે છે ઉપરની વિગતો પરથી સેક્રેટરીના પ્રકારો આગળ દર્શાવ્યા મુજબ કરી શકાય હવે સેક્રેટરીના આપણે પ્રકાર આપ્યા અત્યાર સુધી આપણે જે વ્યાખ્યા જોઈ તો એમાં આપણે સેક્રેટરીની જ વ્યાખ્યા જોઈ છે પણ આપણે હવે ખબર પડે છે કે સેક્રેટરીના પણ કેટલાક વિવિધ પ્રકારો છે સેક્રેટરીના પ્રકારનું કોષ્ટક છે એમાં પહેલું છે ખાનગી સેક્રેટરી રાજકીય સેક્રેટરી કંપની સેક્રેટરી એના બે પાર્ટ પડે કંપનીમાં બે છે એક સામાન્ય સેક્રેટરી અને વહીવટી સેક્રેટરી પછી રાજદૂત કાર્યાલયનો સેક્રેટરી વિભાગીય સેક્રેટરી અને મંડળના સેક્રેટરી મંડળના સેક્રેટરીના પણ ડિફરન્સ પ્રકાર પડે છે વિદ્યાર્થી મંડળના સેક્રેટરી ક્લબ સેક્રેટરી શૈક્ષણિક સંસ્થાના સેક્રેટરી મજૂર સંઘના સેક્રેટરી વેપારી મંડળના સેક્રેટરી અને સહકારી મંડળીના સેક્રેટરી આવી રીતે સેક્રેટરીના જુદા જુદા પ્રકારનું કોષ્ટક છે અને પ્રકારના પણ પાછા પેટા પ્રકાર છે એ પણ એમાં સમાવેશ થઈ જાય હવે આ જે પ્રકારો છે એની વિગતવાર ચર્ચા આપણે કરીએ પહેલું છે ખાનગી સેક્રેટરી હવે ખાનગી સેક્રેટરી કોને કહેવું ખાનગી સેક્રેટરી પ્રાઇવેટ સેક્રેટરી ખાનગી સેક્રેટરી એટલે ઘણીવાર તેને પીએ તરીકે ઓળખવામાં આવે છે પીએ મતલબ પર્સનલ આસિસ્ટન્ટ તો કેટલીક વાર અંગત સચિવ રહસ્ય સચિવ તરીકે પણ ઓળખવામાં આવે છે આ ખાનગી સેક્રેટરીના બે નામ છે અન્ય પીએ અને અંગત સચિવ અથવા રહસ્ય સચિવ આ સેક્રેટરી સચિવ પોતાની ઉપરી વતી ટેલિફોનના જવાબો આપે છે પત્રવ્યવહાર કરે છે તદુપરાંત દૈનિક કામગીરી મુલાકાતો કે કાર્યક્રમ ગોઠવે છે
जे कार्यक्रम नक्की थयो होय तेनी समयसर याद आपवानुं कार्य करे छे। वर्तमान समय में फिल्म कलाकारों, उद्योगपतिओ, मुख्य वहीवटकर्ताओ, उच्च होदो धरावनार अधिकारीओ, राजकीय नेताओ, वहीवटी क्षेत्रना आगेवानो प्राइवेट सेक्रेटरी राखे छे। आम व्यवसायी व्यक्तिओना कार्यक्षेत्र में वधारो थता तेओ पण पर्सनल आसिस्टंट मतलब के पीए राखे छे, जेम के डॉक्टरो, वकीलो, चार्टर्ड एकाउंटंट वगैरह सेक्रेटरी नी निमणूक करे छे। अने निमणूक करती वक्ते विश्वासु, प्रामाणिक अने निष्ठावान व्यक्ति नी पसंदगी करवामां आवे छे। शा माटे? केम के आ बधाना अंगत रहस्यो छे ई आ सेक्रेटरी जाणतो होय छे, एटला माटे सेक्रेटरी विश्वासु, प्रामाणिक अने निष्ठावान व्यक्ति नी खानगी सेक्रेटरी तरीके निमणूक करवामां आवे छे, जे खूब ज अगत्यनुं छे। त्यारबाद बीजो प्रकार छे राजकीय सेक्रेटरी, मिनिस्ट्रियल सेक्रेटरी। पश्चिमना देशोमां જ્યાં રાષ્ટ્રપ્રમુખને લોકો દ્વારા ચૂંટી કાઢવામાં આવે ત્યાં આ ચૂંટાયેલ પ્રમુખ વિવિધ ખાતાઓનું ધ્યાન રાખવા ખાતાવાર વ્યક્તિની નિમણૂક કરે છે, જે ખાતાના સેક્રેટરી તરીકે ઓળખાય છે। ભારતમાં પણ જે તે ખાતાના મંત્રી જ છે, જેને કહેવાય રાજકીય સેક્રેટરી। ત્યારબાદ છે કંપની સેક્રેટરી। નવા કંપની દ્વારા 2013 મુજબ જે કંપનીની ભરપાઈ થયેલી મૂડી 5 કરોડ કે તેથી વધુ હોય તેમાં સેક્રેટરીની નિમણૂક ફરજિયાત બનાવવામાં આવી છે। આવું આગળ એક શોર્ટ ક્વેશ્ચન છે, એનો એક આન્સર છે કે કઈ સંજોગોમાં કંપનીની નિમણૂક ફરજિયાત છે। તો ધ્યાન રાખવાનું 2013ના કંપની ધારા અનુસાર જે કંપનીની ભરપાઈ થયેલી મૂડી 5 કરોડથી વધુ હોય તે કંપનીમાં સેક્રેટરીની નિમણૂક ફરજિયાત છે। કંપનીમાં સેક્રેટરીનું સ્થાન અગત્યનું છે, કારણ કે કંપની ધારા મુજબ કંપની એક કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવે છે। કંપનીને કૃત્રિમ વ્યક્તિ કહેવામાં આવે છે। કંપની અને તેના માલિકો, શેરહોલ્ડરો બંને જુદા છે। કંપનીનું સંચાલન કરવા સંચાલક મંડળ હોય છે। સંચાલક મંડળના બધા જ સભ્યો બધા જ નીતિ નિયમો અને ધારાકીય જોગવાઈઓથી પરિચિત હોતા નથી। ધારાકીય મતલબ સંચાલકોને કાયદાકીય જ્ઞાન ન પણ હોય, બધા જ કાયદાઓથી સંચાલકો પરિચિત હોતા નથી। કંપનીમાં હેડ તરીકે સંચાલકનો સ્વીકાર ઓકે, પરંતુ કંપનીનું સંચાલન કરવા માટે ધારાકીય જોગવાઈથી લોકો પરિચિત ન પણ હોઈ શકે અને સ્થાનિક હોતા પણ નથી। તેથી કંપનીનો વહીવટ અને નીતિ નિયમો અને ધારાકીય જોગવાઈ અનુસાર કાર્યક્ષમ રીતે થાય તે માટે સક્ષમ અધિકારીની નિમણૂક કરવામાં આવે છે, જેને કંપની સેક્રેટરી તરીકે ઓળખાય છે। આમ કંપની સેક્રેટરીની નિમણૂક સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે, તે કંપનીનો કર્મચારી છે। સંચાલક મંડળ જે આદેશ આપે તેનો ફક્ત અમલ જ કરવાનો છે, તેમની પાસે કોઈ સ્વયંભૂ સત્તા હોતી નથી। પરંતુ સંચાલક મંડળ તરફથી આવનાર અવારનવાર આપવામાં આવેલી સત્તાનો ઉપયોગ કંપની ધારામાં નિર્દેશ ફરજો અનુસાર કાર્ય કરવાનો છે। આમ સેક્રેટરી સંચાલક મંડળના અંકુશ હેઠળ કામ કરે છે અને સંચાલક મંડળે આપેલી સત્તાના અધિકારે આધારે કંપનીના સેક્રેટરીના 2 પ્રકાર ગણી શકાય, એક સામાન્ય સેક્રેટરી અને વહીવટી સેક્રેટરી। હવે છે કંપની સેક્રેટરીનો પેટા પ્રકાર સામાન્ય સેક્રેટરી, જનરલ સેક્રેટરી। સંચાલક મંડળ જે સૂચના આપે તે મુજબ રોજબરોજના નીચે મુજબના કાર્યો કરે છે। સામાન્ય સેક્રેટરીના કયા કાર્યો છે? તો પહેલું કામ સામાન્ય સેક્રેટરીનું કંપની વતી પત્ર વ્યવહાર કરવો। કંપનીએ સંચાલકોના આદેશ અનુસાર શેર અને ડિબેન્ચર બહાર પાડવા, સંચાલકો જે આદેશ આપે તે મુજબ શેર અને ડિબેન્ચર, શેર એટલે કંપનીની માલિકીની મૂડીના નાનો હિસ્સો અને ડિબેન્ચર એટલે કંપનીની ઉછીની મૂડીના દરેક નાના હિસ્સાને ડિબેન્ચર કહેવાય। ટૂંકમાં કંપનીનો માલિકીની મૂડી એટલે શેર અને કંપનીની ઉછીની મૂડી એટલે ડિબેન્ચર। કંપનીને મૂડી પ્રાપ્ત કરવા માટે શેર અને ડિબેન્ચરથી પ્રાપ્ત થઈ શકે એ બહાર પાડે એટલે જાહેર જનતામાં વેચે, પછી રૂપિયા આવે ને કંપની પછી સ્ટાર્ટ થાય। એટલે કે સંચાલકોના આદેશ અનુસાર સેક્રેટરીએ શેર અને ડિબેન્ચર બહાર પાડવા, કોણ? તો કે સામાન્ય સેક્રેટરી। ત્રીજું છે શેર વહેંચણી, એટલે કે શેર વેચવા, પછી શેર જપ્તી। જો ધ્યાન રાખવું છે કે કોઈ વ્યક્તિ શેર ઉપર નક્કી કરેલ હપ્તો ન ભરે તો એ વ્યક્તિના શિક્ષાત્મક પગલાં સ્વરૂપે શેર જપ્ત કરવામાં આવે છે, જો નિયમનપત્રમાં એની જોગવાઈ હોય તો। પછી શેર ફેરબદલી, કે શેરનું ખરીદ વેચાણ કરવા માટે એક વ્યક્તિ છે બીજા વ્યક્તિને શેર ખરીદ વેચાણ કરતો હોય તો એ શેર ફેરબદલી કહેવાય એને, વગેરે કાર્યો પણ કરવા,
એટલે શેર વેચણી, જપ્તી અને શેર ફેરબદલીના કાર્યો કરવા, જે આગળ ખૂબ જ ડિટેલમાં આપેલ છે. ચોથું છે સભ્યોને સભા અંગે નોટિસ આપવી, એટલે કે કંપનીમાં જે સભા એટલે મિટિંગ ભરાય એ અંગેની, જેમાં જે સભ્યો કાયદેસર રીતે સભામાં હાજર રહેવા માટે લાયક હોય તે તમામ સભ્યોને નોટિસ આપવાનું કાર્ય કરે. એજન્ડા તૈયાર કરવો, એજન્ડા મતલબ કાર્યસૂચિ, સભામાં ક્યાં ક્યાં કાર્યો હાથ ધરવાના, કઈ બાબતો અંગે નિર્ણય લેવાનો છે એનો એજન્ડા, એક કાર્યક્રમ નક્કી કરવો. પછી સભાનું એટલે કે મિનિટ્સ લખવી, સભામાં કોણે કોણે ક્યાં મંતવ્યો આપ્યા તેને મિનિટ્સ કહેવાય, તે પણ એની નોંધ કરવી, તૈયાર કરવી અને એને રાખવી. પછી પાંચમું, કંપની ધારા મુજબ જરૂરી પત્રકો દસ્તાવેજો તૈયાર કરવા, સાચવવા અને કંપની રજિસ્ટ્રાર સમક્ષ એને નોંધાવવા. કંપનીના જુદા જુદા પત્રકો અને દસ્તાવેજો તૈયાર કરી, સાચવવા અને કંપની રજિસ્ટ્રાર સમક્ષ એને રજૂ કરવા. પછી છે છઠ્ઠું, ડિવિડન્ડની વહેંચણી કરવી. કંપની શેર દ્વારા જે માલિકીની મૂડી મળે એ માલિકીની મૂડી કંપનીમાં વપરાય અને એનાથી આવક થાય અને નફો થાય, એ નફાના ભાગ પાડવામાં આવે શેર હોલ્ડરો વચ્ચે. એ દરેક નફા ભાગને ડિવિડન્ડ તરીકે ઓળખવામાં આવે છે અને આવા ડિવિડન્ડની વહેંચણી કોણ કરે? સામાન્ય સેક્રેટરી. આવી રીતે સામાન્ય સેક્રેટરીના કુલ 6 કાર્યો આપવામાં આવ્યા છે. કંપની સેક્રેટરીનો બીજો પેટા પ્રકાર છે વહીવટી સેક્રેટરી, એડમિનિસ્ટ્રેટિવ સેક્રેટરી. તેના કાર્યો પણ નીચે મુજબ છે. આમ વહીવટી સેક્રેટરીએ ક્યા કાર્યો કરવા? તો કે પહેલું છે કર્મચારીઓની પસંદગી અને નિમણૂક કરવી, એટલે કંપનીમાં જે કર્મચારીઓની પસંદગી અને નિમણૂક આ વહીવટી સેક્રેટરી કરે છે. બીજું, કંપની વતી વાટાઘાટો કરવી અને કરારો કરવા. કોઈ મિલકત બાબતે કંઈ પણ વાટાઘાટો અને કરાર કરવા હોય તો એ વહીવટી સેક્રેટરી કરશે. હિસાબો ઉપર દેખરેખ રાખવી. સંચાલક મંડળને કંપનીના નીતિ અને કાર્યક્રમ ઘડવા માટે ઉપયોગી સલાહ સૂચન અને માર્ગદર્શન આપવા. અને પાંચમું છે કંપનીના વિવિધ ખાતાઓ ઉપર દેખરેખ રાખવી. આમ વહીવટી અધિકારી તરીકે સેક્રેટરીની સંચાલકો અને કંપની વચ્ચે એક કડીરૂપ બને છે. આવી રીતે અહીંયા કંપનીના જે પેટા પ્રકાર હતા, એક સામાન્ય સેક્રેટરી, વહીવટી સેક્રેટરી, એ પૂર્ણ થાય છે. હવે સેક્રેટરીનો મુખ્ય ચોથો પ્રકાર છે રાજદૂત કાર્યાલયનો સેક્રેટરી, સેક્રેટરી ઓફ એમ્બેસી. અત્યારે દરેક દેશના અન્ય દેશમાં પોતાના રાજદૂત એટલે કે એલચીઓની નિમણૂક કરે છે, જેમનું મુખ્ય કામ પોતાના દેશના હિતનું રક્ષણ કરવું અને પોતાના દેશના દ્રષ્ટિબિંદુ સમજાવવું હોય છે. આવા સેક્રેટરીને રાજદૂત કાર્યાલયના સેક્રેટરી તરીકે ઓળખવામાં આવે છે. પછી છે પાંચમો પ્રકાર છે મુખ્ય વિભાગીય સેક્રેટરી, ડિપાર્ટમેન્ટલ સેક્રેટરી. પ્રજા વિધાનસભ્યો કે સાંસદ ચૂંટે છે. જે પક્ષ બહુમતી ધરાવતો હોય તે પક્ષ સરકાર રચે છે, એટલે પ્રધાનમંડળની રચના કરવામાં આવે છે. જે તે વિભાગના પ્રધાન સંભાળે છે. આ પ્રધાન જે ખાતું સંભાળે તેનો વહીવટ ચલાવવા માટે જે અધિકારીની નિમણૂક કરવામાં આવે તેને વિભાગીય સેક્રેટરી તરીકે ઓળખવામાં આવે છે. તે વિભાગીય વડા કે વિભાગીય સેક્રેટરી તરીકે સનદી એટલે કે IAS અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે, જેને વિભાગીય સેક્રેટરી કહે છે. આવા અધિકારીઓનું મુખ્ય કાર્ય જે તે વિભાગના નીતિ ઘડતર મુજબ ચાલે છે કે નહીં તે જોવાનું છે. તેમણે જે તે વિભાગનું કાર્ય નિષ્ઠાપૂર્વક પ્રામાણિકપણે અને કાયદાકીય રીતે સંચાલન કરવાનું છે. દાખલા તરીકે શિક્ષણ વિભાગના સેક્રેટરી, ગૃહ વિભાગના સેક્રેટરી વગેરે વિભાગીય સેક્રેટરીના ઉદાહરણ છે. ત્યારબાદ છઠ્ઠો પ્રકાર આવે છે મંડળના સેક્રેટરી, એસોસિએશન / યુનિયન સેક્રેટરી. માનવ સંસ્કૃતિની વિકાસની આગેકૂચ જેમ આગળ વધી તેમ સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક બાબતોનો વ્યાપ, વિસ્તાર અને સ્વરૂપમાં ફેરફાર થતા ગયા. પરિણામે આવા મંડળોને સેક્રેટરીની જરૂરિયાત ઊભી થઈ. આવા મંડળો નીચે મુજબ છે, એટલે મંડળના સેક્રેટરી છે ટૂંકમાં, જેવા જુદા જુદા મંડળ એવા એવા એના સેક્રેટરી. એવા મંડળના સેક્રેટરીના પેટા પ્રકારમાં પહેલો પેટો પ્રકાર છે વિદ્યાર્થી મંડળના સેક્રેટરી, સ્ટુડન્ટ યુનિયન સેક્રેટરી. શાળા અને કોલેજના લોકશાહી પ્રણાલીથી સમજ આપવા, વિદ્યાર્થીઓના અધિકારોને કાર્યાન્વિત કરવા, વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા વિદ્યાર્થી મંડળની રચના કરવામાં આવે છે.
ટૂંકમાં વિદ્યાર્થીઓના જે પ્રશ્નોના નિરાકરણ માટે આવા સેક્રેટરીની નિમણૂક થાય છે. વિદ્યાર્થીઓ ચૂંટણી દ્વારા પોતાનામાંથી આવા સેક્રેટરીને ચૂંટી કાઢે છે, જેને જીએસ એટલે કે જનરલ સેક્રેટરી તરીકે પણ ઓળખાય છે. ત્યારબાદ મંડળના સેક્રેટરીનો બીજા પેટો પ્રકાર છે ક્લબના સેક્રેટરી. ક્લબ સેક્રેટરી રમતગમત અને અન્ય સાંસ્કૃતિક બાબતોને પ્રોત્સાહન આપવા, સાકાર કરવા ક્લબની સ્થાપના કરવામાં આવે છે. દાખલા તરીકે સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાત, BCCI વગેરે ક્લબના બંધારણ મુજબ સેક્રેટરીને ચૂંટી કાઢવામાં આવે છે અથવા નીમવામાં આવે છે. આ સેક્રેટરીનું મુખ્ય કાર્ય જે તે ક્લબની વર્તમાન જરૂરિયાત અનુસાર પ્રવર્તમાન નિયમો મુજબ તેનું સંચાલન અને વિકાસ કરવાનું છે. આ છે બીજા પેટા પ્રકાર છે ક્લબના સેક્રેટરી, જે ક્લબના હેડ હોય છે. ત્યારબાદ મંડળના સેક્રેટરીનો ત્રીજો પેટા પ્રકાર છે શૈક્ષણિક સંસ્થાના સેક્રેટરી. દિલ્હી, કોટા, અમદાવાદ જેવા મોટા શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓનું વિશાળ સંકુલ ઊભું કરવામાં આવે છે. તેનું સંચાલન કરવા માટે સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે. આમ સેક્રેટરી આવી સંસ્થાના મુખ્ય વહીવટી અધિકારી તરીકે ફરજ બજાવે છે, જેને કહેવાય સેક્રેટરી, શૈક્ષણિક સંસ્થાના સેક્રેટરી, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સેક્રેટરી. નેક્સ્ટ ચોથો પેટા પ્રકાર છે મંડળના સેક્રેટરીનું, તો કે મજૂર મંડળના સેક્રેટરી, લેબર યુનિયન સેક્રેટરી. દેશમાં વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરતા મજૂરો, કર્મચારીઓ પોતાની માંગણીઓ સત્તા અને સરકાર સમક્ષ રજૂ કરવા મંડળો બનાવે છે, જે મજૂર મંડળ તરીકે ઓળખાય છે. દાખલા તરીકે ભારતમાં ઇન્ટુક અને આઈટુ વગેરે મંડળો કાર્યરત છે. આ મંડળો પોતાની માંગણીઓ અસરકારક બનાવવા, રજૂઆત કરવા સેક્રેટરીની નિમણૂક કરે છે. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રી વીવી ગીરીએ 1922માં અખિલ ભારતીય રેલ કર્મચારી સંઘની સ્થાપના કરી હતી, જે મજૂર મંડળના સેક્રેટરી જ કહેવાય. ત્યારબાદ છે પાંચમું વેપારી મંડળના સેક્રેટરી, ટ્રેડ એસોસિએશન સેક્રેટરી. વેપારી મંડળો, ઉત્પાદક મંડળો, સેવા મંડળી પોતાના ધંધા રોજગારમાં ઉદ્ભવતા પ્રશ્નોની રજૂઆત કરવા, ઉકેલ લાવવા એસોસિએશન કે મંડળની રચના કરે છે. દાખલા તરીકે ભારતમાં ચેમ્બર ઓફ કોમર્સ, ફિક્કી જેવા અન્ય ઘણા મંડળો છે જ્યાં સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે, અને આવા મંડળોનું સંચાલન મંડળના બંધારણ મુજબ જ કરવામાં આવે છે. એટલું તમને પૂછે કે ક્વેશ્ચનમાં કે ભારતમાં ક્યાં ક્યાં વેપારી મંડળ છે, એના નામ કયો, તો આવી રીતે ચેમ્બર ઓફ કોમર્સ અને ફિક્કી એવા નામ તમે આપી શકો છો. ત્યારબાદ છઠ્ઠું છે પેટા પ્રકાર છે મંડળના સેક્રેટરીનો, કે સહકારી મંડળીના સેક્રેટરી, કોઓપરેટિવ સોસાયટી સેક્રેટરી. આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક ઉત્થાન માટે આવી સહકારી મંડળીની રચના કરવામાં આવી. દાખલા તરીકે હાઉસિંગ સોસાયટી માટે કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, શાળા, કોલેજ અને અન્ય સંસ્થાઓમાં સ્ટાફ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની રચના કરવામાં આવે છે, જેમાં સેક્રેટરીની નિમણૂક કરવામાં આવે છે. આ સેક્રેટરી જે તે મંડળના નીતિ નિયમ અનુસાર સંચાલન કરતા હોય છે. આવી રીતે આ પાઠમાં આપણે પ્રસ્તાવના શીખ્યા કે સેક્રેટરી શું છે, એનો અર્થ શીખ્યા, ત્યારબાદ સેક્રેટરીની જુદી જુદી વ્યાખ્યાઓ આવી તે શીખ્યા, અને સેક્રેટરીના પ્રકાર એમાં ખાનગી સેક્રેટરી, રાજકીય સેક્રેટરી, કંપની સેક્રેટરી, સામાન્ય સેક્રેટરી, વહીવટી સેક્રેટરી, રાજદૂત કાર્યાલયના સેક્રેટરી, વિભાગીય સેક્રેટરી અને મંડળના જુદા જુદા સેક્રેટરીઓની આપણે આ પાઠમાં ચર્ચા કરી છે. અહીં આપણો આ બીજો પાઠ પૂર્ણ થાય છે, અને ત્યારબાદ પૂર્ણ થતા આ પાઠ આજે ટીક કરેલા છે રેડ પેનથી, એ બધા MCQ તમારે એટેમ્પ્ટ કરવાના છે, લખવાના છે ફેરબુકમાં, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, અને બીજા ક્વેશ્ચનમાંથી આજે રેડ પેનથી ટીક કરેલા છે 1-5, 8, 9 અને 11, એના આન્સર તમારે બુકમાંથી ગોતી અને લખવાના છે. ત્રીજામાંથી ચોથો અને સાતમો, ચોથા ક્વેશ્ચનમાંથી તમારે પહેલો, ત્રીજો, પાંચમો અને છઠ્ઠો, આવી રીતે આટલા ક્વેશ્ચનના આન્સર તમારે બુકમાંથી લખવાના છે ફેર બુકમાં. થેન્ક યુ વેરી મચ, હેવ અ નાઇસ ડે. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.